રાજ્યમાં કોરોનાના 5 પોઝિટિવ કેસને લઈને તંત્ર વધુ સજ્જ બન્યું છે ત્યારે આ અંગે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર વિજય નહેરાએ અનેક મહત્વપૂર્ણ નિર્ણયો જાહેર કર્યા. જેમણે કહ્યું કે પરિવાર સ્વૈચ્છિક રીતે 14 દિવસ સુધી હોમ ક્વોરન્ટાઇન રહેવા માંગતો હશે તેને તમામ દૂધ, પાણી, શાકભાજી, અનાજ, કરિયાણું મ્યુનિસિપાલિટી મફતમાં ઘરે પહોંચાડશે. અમદાવાદમાં તમામ ખાનગી જાહેર મ્યુનિસિપલ સહિતની માલિકી, તમામ જીમ, ખાનગી ક્લબ, સ્વિમિંગ પૂલ પર 31 માર્ચ સુધી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અત્યાર સુધી અમદાવાદમાં 900થી વધુ લોકો બહારથી આવ્યા છે, એ બધાને હોમ ક્વોરન્ટાઇનમાં એટલે ઘરે આઇસોલેશનમાં રાખવામાં આવેલા છે. એમાંથી 450થી વધુ લોકોએ 14 દિવસનું જે ગાળો હોય છે એ સફળતાપૂર્વક પૂરું કરી દીધું છે. બાકીના લોકો અત્યારે હોમ ક્વોરન્ટાઇનમાં છે. હોમ ક્વોરન્ટાઇનમાં જે લોકોને રાખવામાં આવ્યા છે એ લોકો ઉપર સતત દેખરેખ રાખીને મોનિટરિંગ કરવા માટે અને એ સુનિશ્ચિત કરવા માટે કે એ લોકો કોઈપણ સંજોગોમાં ઘરથી બહાર ના નીકળે, એના માટે અત્યાર સુધી અમદાવાદ મહાનગરપાલિકાએ ઘણા બધા નવા નિર્ણયો કર્યા છે. અમદાવાદમાં 2 પોઝિટિવ કેસ આવવાના લીધે આપણે બીજા નવા ઘણા બધા નિર્ણયો આજે લીધા છે. એમાં ખાસ કરીને ગઈકાલે રાજ્ય સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યા એના ભાગરૂપે અમદાવાદ શહેર વિસ્તારમાં આવેલા જેટલા પણ ખાનગી ક્લબ્સ છે, ખાનગી જિમ્નેઝિયમ છે, ખાનગી પાર્ટી પ્લોટ્સ છે, કોઈ પણ એમ્યુઝમેન્ટ પાર્ક છે, એ તમામ સંપૂર્ણપણે પબ્લિક ન હોય, પ્રાઇવેટ ન હોય, એએમસીના માલિકી ન હોય, એએમસીના નિયંત્રણ ન હોય અથવા સંપૂર્ણપણે ખાનગી હોય, એ તમામ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ 31 માર્ચ સુધી નાખવામાં આવ્યું છે. કે એએમસીના જેટલા પણ સિવિક સેન્ટર્સ છે, જેટલા પણ કમ્પ્લેન્ટ સેન્ટર્સ છે અને આધાર કાર્ડ બનાવવા માટેના જેટલા પણ સેન્ટર્સ છે એ પણ તમામ આપણે 31 માર્ચ સુધી બંધ કરવાનો આજે નિર્ણય એએમસી ખાતે કરવામાં આવ્યું છે. એક આજથી જ અમદાવાદ શહેરમાં આવેલી તમામ પાનના ગલ્લા, તમામ પાનની દુકાનો જ્યાં પાન મસાલા, ગુટકા, તંબાકુનું વેચાણ થાય એ તમામને બંધ કરવાનો નિર્ણય આજે કર્યું છે. અત્યારે 2 કલાકમાં આના ઔપચારિક આદેશ કરીને શહેરભરમાં એના અમલ માટેની કાર્યવાહી શરૂ થશે અને આજે સાંજ સુધી અમદાવાદ શહેરમાં 31 માર્ચ સુધી તમામ પાનના ગલ્લાઓ કે પાનની દુકાનો અથવા કોઈ પણ સામાન્ય દુકાન કે જ્યાંથી પાન મસાલા કે તંબાકુ કે ગુટકાનું વેચાણ થતું હોય એના ઉપર પણ નિયંત્રણ મૂકવામાં આવશે. એટલે સામાન્ય જે દુકાનો હોય, કોઈ પણ કરિયાણાની કે સામાન્ય દુકાનો હોય, એને હું વિનંતી કરું છું કે આપને ત્યાં કોઈ પણ સંજોગોમાં પાન મસાલા ગુટકા વગેરેનું વેચાણ ના થાય, નહીં તો આપને પણ દુકાન કરવાની બંધ કરવાની અમને ફરજ પડશે. રવિવારે માનનીય વડાપ્રધાનશ્રીએ આખા દેશને એક આહ્વાન કર્યું છે જનતા કર્ફ્યુનું. એના માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અમુક નિર્ણય કરવામાં આવ્યા છે, જેના ભાગરૂપે રવિવારે સવારે 7 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી 14 કલાક સુધી અમદાવાદ શહેરમાં જનતા કર્ફ્યુ અસરકારક રીતે થાય અને માનનીય વડાપ્રધાનશ્રીની સૂચના અને એમના આહ્વાન પ્રમાણે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાના નિયંત્રણ હેઠળની અમુક મિલકતો અને અમુક સગવડો અને અમુક સેવાઓ, ખાસ કરીને રવિવારે AMTS અને BRTS સંપૂર્ણપણે આખો દિવસ બંધ રહેશે.